હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. ફ્રેન્ડ્સ, આજે આપણે 4 સામગ્રીનો ઉપયોગ કરીને એક હોમ રેમેડી તૈયાર કરવાની છે. મહિલાઓનું એવું છે કે આખો દિવસ ઊભા કામ કરવું પડતું હોય અને લગભગ દરેકને પગના વાઢિયા પડતા હોય છે. દરેક મહિલાઓ ઘરના દરેક સભ્યોનું ખૂબ જ ધ્યાન રાખતા હોય છે, પણ પોતા માટે તમે 5 મિનિટનો સમય પણ કાઢી ના શકતા હોય. તો આજે એક એવી હોમ રેમેડી આપણે તૈયાર કરવાની છે કે માત્ર 2 જ દિવસ તમે આનો પ્રયોગ કરશો ને તો પગમાં પડેલા વાઢિયા કે ચીરા એ દૂર થઈ જશે અને પગના તળિયા તમને દુખતા હોય કે બળતા હોય ને તો એ પણ મટી જશે. માત્ર 4 જ સામગ્રીની જરૂર પડશે. તો એના માટે અહીંયા મેં લીધી છે મીણબત્તી. મીણબત્તીની સાથે લીધું છે એલોવેરા. ફ્રેશ એલોવેરા મળે તો બેટર છે. તમને ફ્રેશ એલોવેરા ના મળે તો તમે એલોવેરા જેલનો ઉપયોગ પણ કરી શકો છો. ત્રીજી સામગ્રીમાં છે નાળિયેરનું તેલ અને ચોથું છે રાઈનું તેલ એટલે સરસવનું તેલ. તો અત્યારે આપણે આ 4 સામગ્રીનો ઉપયોગ કરશું. પહેલાં આપણે મીણબત્તી લેશું. આ રીતે તમે પિલરનો ઉપયોગ કરશો ને એટલે તમે જુઓ બધું જ મીણ છે ને અલગ કરી લેવાનું છે. વિન્ટર સિઝન ચાલુ થાય ને એટલે આપણે પગમાં વાઢિયા કે ચીરા પડતા હોય છે અને એનો દુખાવો એટલો અસહ્ય હોય છે ને કે તમે થોડું ચાલો ને તો પણ તમારા પગ દુખવા માંડે. પણ ફ્રેન્ડ્સ, આ એક જ રેમેડી બનાવી અને તમે આખું વિન્ટર સિઝનમાં ઉપયોગ કરી શકો છો અને માત્ર ઘરની સામગ્રીમાંથી તૈયાર થઈ જશે. બજારમાં મળતી કોઈ મોંઘી પ્રોડક્ટ તમારે લેવાની જરૂર નથી. તો અહીંયા મીણબત્તીમાંથી બધું મીણ અલગ કરી લીધું છે. બધી જ સામગ્રી આપણે પરફેક્ટ માપ સાથે લેવાની છે, તો જ તમારી આ હોમ રેમેડી પરફેક્ટ તૈયાર થશે. તો અહીંયા ઘરમાં રહેલું કોઈ ચમચો કે વાટકી સેટ કરી લેવાની. તો ચમચાનો માપ પ્રમાણે જોઈએ ને તો એક આખો ચમચો ભરી અને આપણું મીણ છે. તો મીણ છે ને એક તડકા પેનમાં લઈ લેશું. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરતા હોય ને એકદમ નીટ એન્ડ ક્લીન હોવું જોઈએ, તો જ તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. તો અહીંયા આપણે મીણ લઈ લીધું છે. મીણની સાથે જ આપણે નાળિયેરના તેલનો ઉપયોગ કરશું. તો 1 ચમચા જેટલું નાળિયેરનું તેલ ઉમેરશું અને 1 ચમચો સરસવનું તેલ ઉમેરશું. હવે જે એલોવેરા છે ને એકદમ સરસ ફ્રેશ લેવાનું છે. એલોવેરાને સરસ ધોઈ લેવાનું છે. એની ઉપર માટી બિલકુલ ચોટેલી ના હોવી જોઈએ. હોમ રેમેડી બનાવતા હોય ને તો બધી જ ચોકસાઈ રાખવી પડે. તમે ગમે તે વાસણ કે ગમે તેવી વસ્તુ ઉપયોગમાં લેશો ને તો તમને ફાયદાને બદલે નુકસાન વધારે થશે. હવે આ ઉપરનું પાતળું પડ છે ને આપણે ચપ્પુની મદદથી અલગ કરી લેશું અને આ રીતે કટ લગાવી દેશું. બાજુમાં કટ લગાવવાના છે જેથી પરફેક્ટ જેલ તમને મળે. તો અહીંયા એલોવેરા જેલ પણ આપણે ચમચા 1 જેટલું જ લેવાનું છે. વિન્ટર સિઝનમાં જ્યારે પગમાં ચીરા કે વાઢિયા પડે ને એટલે અસહ્ય દુખાવો થતો હોય છે. ફ્રેન્ડ્સ, આપણને થોડી વાર ઊભું રહેવું હોય ને તો પણ દુખાવાના હિસાબે ઊભા રહી નથી શકતા. પહેલાંના જમાનામાં તો લેડીઝ બેઠા રસોઈ કરતા. અત્યારે તો તમારે પ્લેટફોર્મ ઉપર જ રસોઈ કરવાની હોય છે એટલે ઝાઝો ટાઈમ આપણે કિચનમાં ઊભું રહેવાનું થતું હોય છે અને ઝાઝો ટાઈમ ઊભું રહેવાથી પગના દુખાવો ખૂબ જ વધી જતો હોય છે. પણ આ હોમ રેમેડી તમે એક વખત બનાવી અને વિન્ટરમાં ઉપયોગ કરશો ને તો તમે જાદુઈ અસર જોશો કે પગમાં વાઢિયા કે ચીરા તમને એકદમ મટી જશે. હવે આ બધી સામગ્રી આપણે ગરમ કરવાની છે. તો અહીંયા તડકા પેન આપણે ગેસ પર રાખેલું છે, પણ તમે જુઓ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે. આપણે મીણબત્તીનું મીણ ઓગળે ને એટલું જ ગરમ કરવાનું છે. ફાસ્ટ ફ્લેમ બિલકુલ નથી કરવાની અને હળવા હાથે આ રીતે ચમચો ફેરવતું રહેવાનું, જેથી મીણ તો ઓગળશે જ પણ સાથે આપણે જે બંને ઓઇલનો ઉપયોગ કરેલો છે ને એ પણ મીણ સાથે સરસ મિક્સ થઈ જશે. અહીંયા તમે જુઓ કે મીણ બધું સરસ ઓગળી ગયું છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે. હવે જે આ મિશ્રણ તૈયાર કરેલું છે ને એ થોડીવાર આ રીતે હલાવતા રહેશું જેથી ઠંડુ થઈ જાય. અહીંયા તૈયાર કરેલું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને જમાવવા માટે કોઈ એક ડબ્બો લેશું. તો તૈયાર કરેલું મિશ્રણ છે ને આપણે ડબ્બામાં ઉમેરી દેશું. તમે બધા જાણો જ છો કે એલોવેરા જેલ પણ જામે નહીં અને મસ્ટર્ડ ઓઇલ પણ ના જામે. અને આપણે હોમ રેમેડી તૈયાર કરવાની છે તો શું કરવાનું? જે આપણે રેમેડી તૈયાર કરેલી છે ને એ 3 થી 4 આઈસ ક્યુબ લઈ એની ઉપર આ રીતે રાખી દેવાનું અને તૈયાર કરેલી હોમ રેમેડી આપણે સતત આ રીતે ચલાવતું રહેવાનું, જેથી બધી જ સામગ્રી મિક્સ થતી રહે,
જામી જશે અને આપણું મસ્ત મજાનું ક્રીમ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણું ક્રીમ જામવા માંડ્યું છે. તો અહીંયા આપણું હોમમેડ ક્રીમ તૈયાર થઈ ગયું છે. અત્યારે આપણે ફ્રેશ એલોવેરાનો ઉપયોગ કરેલો છે, પણ બાય ચાન્સ જો તમારી પાસે એલોવેરા કે એલોવેરા જેલ ના હોય ને તો એની જગ્યાએ તમે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી દેજો. 2 કેપ્સ્યુલ ઉમેરશો ને તો પણ કાફી થઈ પડશે. વિટામિન ઈની કેપ્સ્યુલ પણ તમે જાણો જ છો કે આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આ તૈયાર કરેલું ક્રીમ આપણે ક્યારે લગાવવાનું? સવારે નાહી અને તમારો પગને એકદમ સાફ કરી લેવાના. સારી રીતે સાફ કરેલા પગને લૂછી અને ક્રીમ સારી રીતે પગના તળિયામાં લગાવી દેવાનું છે. સરસ લગાવી અને સોક્સ પહેરી લેવાના. આખો દિવસ તમે આ રીતે સોક્સ પહેરી રાખશો તો પણ તમારા પગમાં ચીરા કે વાઢિયા પડેલા હશે ને તો ખૂબ જ ફરક લાગશે. પણ ઘણા લોકોને હાથમાં પણ વાઢિયા પડતા હોય છે, ઝીણા ઝીણા ચીરા પડી જતા હોય છે. તો હાથમાં આપણે રાત્રિ દરમિયાન જ લગાવવાનું છે. હાથમાં તમે જો દિવસના લગાવશો તો આપણે આખો દિવસ રસોઈ કરતા હોઈએ કે ભોજન કરતા હોઈએ તો આ બધી જ વસ્તુ આપણા પેટમાં જાય. એટલા માટે આપણે આ ક્રીમનો ઉપયોગ હાથમાં લગાવવા માટે રાત્રે કરવાનો છે. આ ક્રીમ તમે એક વખત બનાવી અને આખી વિન્ટર સિઝન ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવેલું છે, પણ તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને પણ આ ક્રીમ સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની હોમ રેમેડી તમને કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.